હેલો ફ્રેન્ડ્સ, ઉમિયા ફૂડમાં તમારું સ્વાગત છે। તો આજે આપણે બે અલગ જ સ્વાદવાળી ચા બનાવીશું। ચા તો દરેકના ઘરમાં બનતી જ હોય છે, પણ આજે આપણે બે અલગ સ્વાદવાળી સામગ્રી રહે છે, પણ બનાવવાની રીત થોડી અલગ છે। તો આપણે બે અલગ અલગ સ્વાદવાળી ચા બનાવીશું। તો પહેલાં આપણે કેરેમલ ચા બનાવીશું। તો ચાલો શરૂ કરીએ। હવે આ રીતે થોડી ખાંડ અંદર ફેલાવી લઈશું। હવે ખાંડને આપણે કેરેમલ થવા દઈશું। ખાંડ પીગળવા લાગી છે। હવે આ રીતે ચમચાથી ચલાવી અને સરસ કેરેમલાઇઝ થાય એવી કરી દઈશું। હવે આ સમયે એમાં આપણે 1 ચમચી ચાની ભૂકી પણ એડ કરી દઈશું। આનો આ રીતે તમે કરશો, ચા બનાવશો તો એની આખી સુગંધ જ આખા ઘરમાં ફેલાવી જાય, એટલી મસ્ત સુગંધ આવે છે। આ રીતે ચલાવીને આપણે ખાંડને કેરેમલાઇઝ કરી દઈશું। તો આપણી ખાંડ કેરેમલ થઈ ગઈ છે। વધારે આપણે ડાર્ક નથી કરવાની, નકર ચા આપણો કડવો લાગશે। હવે એમાં આપણે પાણી એડ કરી દઈશું। મેં અડધા કપ જેટલું પાણી લીધું છે। હવે આ રીતે આપણે ચલાવીશું। આ ખાંડ છે તે હાલ ગઠ્ઠા જેવું લાગશે, પછી પીગળી જશે। હવે આપણે ચાને ઉકાળીશું। હવે ચામાં આપણે 1 ટુકડો આદુ અને 2 ઇલાયચી મેં આ રીતે ક્રશ કરી લીધા છે, એડ કરી દઈશું। મિક્સ કરી લઈશું આ રીતે। ચાને આપણે પહેલાં 2 થી 3 મિનિટ ઉકાળી લઈશું। થોડો છે એટલે 2 થી 3 મિનિટમાં ઉકળી જશે, વધારે હોય તો તમે વધારે ટાઈમ ઉકાળવાનું। તો હવે આપણે ચા ઉકળી ગઈ છે, એમાં દૂધ એડ કરી દઈશું। દૂધ તમારે ટેસ્ટ પ્રમાણે તમે વધઘટ કરી શકો। કોઈને દૂધવાળી ચા ગમતી હોય છે અને કોઈને થોડી ડાર્ક ચા ગમતી હોય છે, તે પ્રમાણે તમારે દૂધ એડ કરી દેવાનું। મેં અહીંયા અત્યારે અડધો કપ જેટલું દૂધ લીધું છે। હવે આ રીતે ચલાવીને જ ઉકાળવાનું, તો આપણો ચાનો ટેસ્ટ સરસ આવશે। આ રીતે આપણે ચાને આ વચ્ચે વચ્ચે આ રીતે ચલાવીને ઉકાળી લેવાનું। તમે જોતા હોય છો બહાર જે આપણે ઠેલા પર ચા પીએ છીએ, એમાં આ રીતે એ લોકો કણચીથી ચાને ઉપર નીચે કરતા હોય છે, એનાથી પણ એના ટેસ્ટમાં સરસ ફરક પડે છે। તો આપણે આ રીતે ઉકાળીશું। 5 મિનિટ ચાને ઉકાળી લઈશું। તો આપણી ચા સરસ ઉકળી ગઈ છે। હવે એને આપણે ગાળી લઈશું। તો આપણે પહેલાં આ રીતે થર્મોસ જેવી કીટલી છે એમાં આપણે ગાળી લઈશું, પછી આપણે એને કપમાં એડ કરીશું। આપણે સર્વ કરીશું કપમાં। તો આપણી આ એક ફ્લેવરવાળી કેરેમલ ફ્લેવરવાળી ચા તૈયાર છે। હવે આપણે બીજા ફ્લેવરવાળી ચા બનાવીશું। તો હવે બીજા ફ્લેવરવાળી ચા આપણે અમૃત તુલ્ય ચા બનાવીશું। તો એ નાસિકની બહુ જ ફેમસ છે। તો એ માટે મેં એક પેન લીધું છે, એમાં આપણે અડધો કપ પાણી એડ કરીશું અને 2 નાની ચમચી ખાંડ એડ કરીશું। ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે વધઘટ કરી શકો। અને 1 નાની ચમચી ચા એડ કરીશું। હવે એમાં આપણે આદુ અને ઇલાયચીની પેસ્ટ એડ કરીશું। તમે કહેશો આ તો પહેલાંના જેમ જ બને છે, રેગ્યુલરના જેમ, પણ આમાં થોડું એક ફ્લેવર વધારાની ઉમેરવાની છે, એ આપણે પાછળથી એડ કરીશું। તો વિડીયોની એન્ડ સુધી જરૂર જોજો। હવે આને આપણે ઉકળવા દઈશું। તો
તો ચા ઉકળે ત્યાં સુધી મેં અહીંયા 2 ચમચી મિલ્ક પાવડર લીધો છે. એમાં આપણે થોડું દૂધ એડ કરીશું અને આને સરસ મિક્સ કરી લઈશું. તો આપણી ચા ઉકળી ગઈ છે. હવે જે મિલ્ક પાવડરવાળું બેટર બનાવેલું આપણે એ અંદર એડ કરી દઈશું. આ રીતે ચલાવીશું. તમે મિલ્ક પાવડરમાં દૂધ ઓછી રેડ્યું હોય તો તમારે પાછળથી દૂધ એડ કરવાનું થોડું. પણ મારે મિલ્ક પાવડરમાં દૂધ બરાબર એડ થઈ રહ્યું છે એટલે કમ્પ્લીટ આપણો દૂધ જેવો ચા જેવો જોઈએ એવો તૈયાર થઈ ગયો છે. હવે આને આ રીતે સતત ચલાવતા રહી અને એને ઉકાળીશું. આને પણ આપણે 5 મિનિટ ઉકાળી લઈશું. તો આપણી ચા ઉકળી ગઈ છે. આ ચાની પણ એટલી સરસ સુગંધ આવે છે. તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. હવે એને પણ આપણે ગાળી લઈશું. એને પણ આપણે એક કપમાં ગાળી લઈશું. તો તૈયાર છે આપણી આ અમૃત તુલ્ય ચા અને આ છે આપણી કેરેમલ ચા. તો આપણે બંને ફ્લેવરવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.